नमस्कार दर्शक मित्रों, आप निहाळी रह्या छो साई ग्रुप मीडिया हाउस द्वारा संचालित नवसारी लाइव अने चटपट न्यूज। आज थी आगामी 3 दिवस माटे समग्र राज्य में कन्या केळवणी महोत्सव अने शाळा प्रवेशोत्सव की उजवणी थई रही छे, त्यारे नवसारी जिल्लाना चिखली तालुकाना वांजणा गामे आवी वांजणा प्राथमिक शाळा खाती अने नागरिक पुरवठा मंत्री नरेश पटेलनी अध्यक्षतामां वांजणा केन्द्रनी 6 प्राथमिक शाळानो प्रवेशोत्सवनो कार्यक्रम योजायो हतो, जेमां पहेला धोरणमां 56 जेटला बाळकोने शाळामां प्रवेश आपवामां आव्यो हतो। आ प्रसंगे उपस्थित लोकोने संबोधता मंत्री नरेशभाई पटेले जणाव्यु हतु कि कोरोना महामारीना लांबा समय पछी आ वर्षे फरीवार खूब धामधूमथी उजवणी थई रही छे। शिक्षकोनी साथे माता पिताए पण पोताना बाळक पर पूरतुं ध्यान राखवुं जोईए अने साथे तेमना अभ्यास पर पण ध्यान आपवुं जोईए। साथे ज शाळामां प्रथम आवेला विद्यार्थीओने इनाम पण आपवामां आव्या हता, त्यारે કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ શું કહી રહ્યા છે આવો સાંભળીએ। કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ 2022 કોરોનાની લાંબા સમયની મહામારી પછી જ્યારે કોરોનામાંથી આપણે બહાર નીકળી રહ્યા છીએ ત્યારે આ વખતે આ લાંબા સમય પછી ફરીવાર ગુજરાત સરકારે આ કાર્યક્રમને ફરી શરૂઆત કરી છે। આજે મારે ચીખલી તાલુકાના વાંજણા ગામે વાંજણા કેન્દ્રની અંદર આવતી 6 પ્રાથમિક શાળાઓના બાળકોનો પ્રવેશ આપવાનો એક મને લાભ મળ્યો। બાળકો ખૂબ ખુશી સાથે બાળકોના આંખમાં અને મોઢા ઉપરના ચહેરા જોઈએ એટલા ખુશી સાથે જેમણે પ્રવેશ લીધો છે એ બધા બાળકો વાલીઓને અને શિક્ષક મિત્રોને આપના માધ્યમ દ્વારા ખૂબ શુભકામનાઓ પાઠવું છું। આપણે સૌ જાણીએ છીએ કે જીવનમાં શિક્ષણ સિવાય કશું જ નથી અને ખાસ કરીને જ્યારે વાંજણા એ આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારની અંદર બાળકો જો સારું ભણી જશે તો જ આવનારા દિવસોમાં એનું જોડું ભવિષ્ય હશે। મને બહુ આનંદની વાત છે કે આજે હું પોતે આદિજાતિ વિભાગ સંભાળું છું ત્યારે મારા આદિજાતિ બાળકોને પ્રોત્સાહિત કરવાની મને તક મળી, શિક્ષકોને પણ પ્રોત્સાહિત કરવાની તક મળી અને આ જ વિસ્તાર મારો પોતાનો મત વિસ્તાર પણ છે ત્યારે જે રીતે શાળા બની છે શાળા પણ ખૂબ સારી સુવિધાવાળી છે, તેમ છતાં પણ નાની મોટી કોઈ ખૂટતી કડીઓ હશે એ પણ હું ચોક્કસ પૂરી કરીશ। પરંતુ આજના પ્રવેશ ઉત્સવના દિવસે આજે અમારા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો પણ પુણ્યતિથિ છે અને અમારા જ્યારે આજે અમારી ગાંધીનગર ખાતે પણ મિટિંગ છે અમારા આદરણીય મોદી સાહેબે અને જેપી નડ્ડાજીએ આઝાદી પછી પ્રથમવાર કોઈ એક મહિલાને જે રાષ્ટ્રપતિ બનાવવાનો જે એક વિચાર લાવ્યા હોય અને એમને આગળ કર્યા હોય ત્યારે આપના માધ્યમ દ્વારા મોદી સાહેબને પણ ખૂબ અભિનંદન આપીએ છીએ, આભાર માનીએ છીએ આદિજાતિ આગેવાન તરીકે। એટલે આજે એ મિટિંગમાં હું જવાનો છું, પરંતુ ફરીવાર આપના માધ્યમ દ્વારા જે કંઈ ગુજરાતમાં આજે પ્રવેશ લીધા હશે બધા જ બાળકોને મારા હૃદયપૂર્વકની શુભકામનાઓ અને શિક્ષકોને પણ મારી વિનંતી, નિર્દોષ બાળકો આપણા હાથમાં આવ્યા છે ત્યારે એનું ઉજ્જવળ ભવિષ્ય બને એમાં આપનો પણ પ્રયાસ રહે એવી અપેક્ષા। ધન્યવાદ। નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે કેજલ લાઇફ ઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ માં કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે। તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો, નેશનલ હાઈવે નંબર 48 સ્વામિનારાયણ મંદિર સામે કબીલપુર નવસારી, અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો। અભ્યાસ હાલના સમયમાં અભ્યાસ ખૂબ જ જરૂરી છે, ત્યારે શાળાના પ્રવેશોત્સવના કાર્યક્રમ યોજીને આ એક ખૂબ જ સુંદર કાર્ય થઈ રહ્યું છે। 2 વર્ષ કોરોનાના કાળ બાદ હવે ફરીવાર શાળાના પ્રવેશોત્સવના કાર્યક્રમો યોજાયા છે અને સાથે જ આ કાર્યક્રમ યોજાતા બાળકોને પ્રોત્સાહન મળી રહ્યા છે। તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો નવસારી લાઈવ અને ચટપટ ન્યૂઝ।
ગયા.